नमस्कार स्पार्क टुडे न्यूज में आपनु स्वागत छे। जेवी के पादराना गामेठा गामे एक बनाव बन्यो हतो के दलित परिवार ने एक वृद्ध नो अंतिम संस्कार स्मशान नी अंदर ना करवा देता समग्र मामलो बीचो थयो हतो ने तेना पगले पोलिस द्वारा तेर लोगों नी अटकायत करवामां आवी हती। सवाल ए छे के दर वखते जे दलित पर अत्याचार केम, सवाल आज थाय छे के अनेक वखत उनाकान होय के पछी राजस्थान नु जालौन नी घटना होय तमाम जग्या पर भीम कही शकाय के दलित लोगों पर अत्याचार वधी रह्यो छे। जे सरकार छे ते कार्यवाही नथी करी रही तेवी मांग भीम तेमज बहुजन समाज माटी माटी करी रह्या छे। तेओ मांग आजे कलेक्टर ने आवेदन पत्र आपवा आव्या तमाम जग्या पर दलित लोगों पर जे अत्याचार थई रह्या छे बंद थाय तेवी मांग करी रह्या छे। अनेक अत्याचार कही शकाय के सामे आव्या छे। 2014 पहेला पण आवा ज अत्याचार थता हता, परंतु 2014 पछी पण आ अत्याचार वधी रह्या छे। तेने लईने आ तमाम संगठन कही शकाय भीम आर्मी होय के पछी बहुजन समाजवादी पार्टी होय तमाम लोकोमां रोष जोवा मळ्यो छे। तेने पगले आजे कही शकाय के तमाम समाज ना लोगों में एक रोष जोवा मळे छे के एक स्मशान जेवी बाबत में पण जे अन्य समाज ना लोको दलित समाज ना लोको सत्तारे आओ दुराचार करी रह्या छे अत्याचार करी रह्या छे केटली योग्य बाबत कहेवाय। आओ अत्याचार केम करी रह्या छे तेओना मानसिक संतुलन खोई बैठो तेवी वात सामे आवी रही छे। परंतु तमाम समाज ना लोको साथे शू कहो केम विरोध करो पर दर वक्त आवाज बनी रहा है। लगे कि दलित लोगों पर अत्याचार वधी गयो। पादरा तालुकाना गामेटा गाम नी अंदर बे दिवस पहला जे बनाव बन्यो छे एनी पहला ऊना कांड थी तमे लई लो हाथरस नो केस तमे लई लो हमणा बे भाई नो मर्डर कर्यो ए केस लई लो जे राजस्थान ना झालोर नी अंदर इंद्र नामना छोकरा ना माटला माथी पानी पीवा बाबत मा मारी नाके जोई लो वर्षो ने वर्षो दिवसे ने दिवसे 5500 नी ऊपर अत्याचारो अनुसूचित जाति ना जनजाति साथे ए थई रह्या छे। पेशाब नो कांड लई लो अमारी स्त्रीओ साथे मणिपुर मा जे बनाव बन्यो ए तमे जोई लो अमारा अनुसूचित जाति ना जनजाति साथे अत्याचारो वधी रह्या छे अने गुंडागर्दी वाली जे सरकार छे ए सरकार एना कोई पगला भरता नथी। अमे लोको आवेदनो पत्र आपीने आव्या छे बधी जो शू कर्यु छे परंतु आज सुधी नी अंदर आ सरकार एनु मोड़ू खोलती नथी। कोईपण व्यक्ति ने कोईपण छोकरी ने ज्यारे कईपण बलात्कार थाय छे त्यारे हिंदू संगठनो बधा संगठनो भेगा थाय छे। ज्यारे अमारा दलित समाज साथे आदिवासी जनजाति साथे ज्यारे थाय छे त्यारे ए लोको जाय छे क्या आजे पादरा तालुकाना गामेटा गाम नी अंदर 68 वर्ष ना व्यक्ति जे गाम नी अंदर 75 वर्ष थया आजादी ना छता पण आ लोको हजु जातिवाद ना कीड़ा जातिवाद काढ्यो नथी अने ए लाश ने 17-17 कलाक सुधी त्यां नीचे मुकी राखवी पड़ी छे। एना सरपंच ना जे पति छे एने नो विरोध कर्यो एनो अमारी पासे एविडन्स छे। गई काले ज अमे रनु गाम नी अंदर पीआई जे साहेब छे विक्रम सिंह साहेब एने काले अत्यारे अमे एफआईआर कराई छे परंतु एफआईआर करवाथी नहीं थाय। काशीराम साहेब कीधु छे के तमे रोड भी भीड करी देशो आवेदन पत्र आपशो कशु थाय नही छेल्ला शू थशे परंतु आ जे मैदान में उतरेली जे पब्लिक छे अमारा बहुजनो नी ए एंड सुधी पहोंचे अत्याचारो बंद नहीं थाय। तो तमे एवुं विचारी लेजो काले पण हुं मीडिया में कीधु छे के अमे एना पुत्रो छे जेने कलम थी जे कलम ना बादशाह कहेवामां आवे छे जेने संविधान लख्यु छे आजे आ कलम अमे जे उठावीए छे ए कलम थी काम करीए छे अमने मजबूर ना बनावता। 500 मारो नो इतिहास जोई लेजो जे दिवसे मजबूर बन्या ए दिवस हथियार उचकता भी अमने आवडे छे। तो अमने आजे कलेक्टर ऑफिस कोठी कचेरी अमे बधा संगठनो भेगा थईने बहुजन समाज पार्टी भीम आर्मी भीम सेना बधा समाज ना सेवको हरेक लोको भेगा थईने आजे एक आवेदन पत्र अपाया छे अने आवेदन पत्र हजारो आप्या छे। आजे कलेक्टर साहेब श्री ने मारे ए भी सवाल करवानो छे के आटला बधा आवेदन पत्र आप्या तो आवेदन पत्रो क्यां गया पस्ती में गया फेंकी दीधा एनो आज सुधी में आंसर नथी मळ्यो अने कोई 10-15 जना कोई संगठन वाला बीजा कोई पण आपे छे त्यारे एनो जवाब मळे छे। ज्यारे आदिवासी लोको साथे अनुसूचित जाति न जनजाति साथे कोई पण वस्तुनो प्रोब्लेम समस्या थाय छे तेनो कोई जवाब मळतो नथी अने अत्याचारो हजु भी रोकता नथी
અને અમારી બહેનો ઉપર ભી બળાત્કાર થાય છે. હાથરસ કેસ થી લઈને હરેક કેસ તમે જોઈ લો, આજ સુધીની અંદર લોકોને જામીન મંજૂર મળી ગયા, જામીન આગોતરા જામીન મળી ગયા છે, લોકો છૂટા ફરે છે, પરંતુ છતાં પણ આ લોકો અપ સુધીમાં કામ નથી કરતા. એટલે મારું એ કહેવું છે, સરકારથી નિવેદન છે કે અમને મજબૂર ના બનાવશો, કે અમે એક કામ કરીએ કે કલમની જગ્યાએ હથિયારો ગમે. એટલે આજે કલેક્ટર ઓફિસ કલેક્ટર અમે આવેદનપત્ર આપવા છે. અમે શું માનો છો, લાગે છે કે હવે આ કેસો વધી રહ્યા છે, સરકારે આમાં કોઈ તટસ્થ તપાસ કાનૂન બનાવવો છે? સરકાર જેની છે સત્તા વગર ડહાપણનું કામ છે. પહેલા તો અમારી સમાજને એક સંદેશો આપવા માંગી કે સત્તા ઉપર જ્યાં સુધી તમે નહીં બેસો ને ત્યાં સુધી તમારું કશું થવાનું નથી. આ સત્તા ઉપર બેઠેલા લોકો જે છે એમની સત્તા છે, એમનું રાજ છે, તો તમારા કોઈ અનુસૂચિત જાતિ અને જનજાતિનું સંભાળવાના નથી. તો તમારે પહેલા એ સરકારને બદલવી પડશે, અને પોતાની સરકાર છે જે કાશીરામ સાહેબનું સપનું છે એને પૂરું કરવું પડશે, અને બહુજન સમાજ પાર્ટીની સ્થાપના કરવી પડશે, સત્તા ઉપર આવવું પડશે, ત્યાં થશે. બાકી આ સરકાર તમારું કશું કરવાના નથી. પરંતુ હવે અમારો સમાજ જાગૃત થઈ ગયો છે, હવે આ તો કઈ આ તો ઝલક છે, પણ જયારે રોડ ઉપર ઉતરી જઈશું તો સરકારને બી બદલવાનો અમારી અંદર કેવળ છે, તાકાત છે. અમારી જે છે એ 85% વસ્તી છે, એટલે અમે લોકો સરકારને બી કલીમ. પરંતુ અમારા સમાજના કેટલા લોકો એવા છે કે એમનો સ્વતંત્ર અધિકાર છે, જે કોઈ પણ પાર્ટીમાં કામ કરતા હોય, અમને કોઈ વાંધો નથી. પરંતુ જયારે સમાજ સાથે જયારે અત્યાચાર થાય ત્યારે અમને રાજીનામું ફેંકી દેવું જોઈએ અને સમાજ સાથે ઉભું રહેવું જોઈએ. પરંતુ એ અત્યારે એ લોકો જ્યાં એમના પોતાના પડખે બાપ ભગવાન કરીને અને ત્યાં બેસી રહી છે અને સમાજ માટે કોઈ કામ નહીં કરતા, આ કાર્યવાહી નહીં કરે તો આ બહુ આગળ આનું સંમેલન થશે અને બહુ જ મોટી રેલી નીકળશે અને ખતરનાક ગાંધીનગર થી લઈને દિલ્હી સુધી અમે પહોંચી જઈશું. આપ શું માનો છો, જે રીતે આ અત્યાચારો વધી રહ્યા છે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, પરંતુ દલિતોને કોઈ ખાલી વોટ લેવા માટે દલિતોનો ઉપયોગ કરવામાં આવે છે, હવે કોઈ દેખાતું નેતાઓને દલિતોના વોટ માટે આઝાદીના 70 વર્ષ પછી જે લોકો આઝાદીના જે લોકો અનુસૂચિત જાતિની સીટ ઉપર ચૂંટાયેલા છે, હાલમાં જે લોકો પ્રતિનિધિઓ ચૂંટાયેલા છે, જે લોકો અનુસૂચિત જાતિની ગ્રામ પંચાયત થી લઈને તાલુકા પંચાયત થી લઈને જિલ્લા પંચાયત થી લઈને અને વિધાનસભાના જે લોકો ચેરમેનો બનેલા છે, એ ચેરમેનો ક્યાં છે? એ એમના ગામની મુલાકાત લે છે કે નથી લેતા? એ ચેરમેનોની જવાબદારી નથી કે એ ગ્રામ પંચાયતનો ચેરમેન હોય અનુસૂચિત જાતિનો, તો એના ગામમાં જાય, અનુસૂચિત જાતિના લોકો પર થતા અત્યાચારના રિપોર્ટો એ તાલુકા પંચાયતમાં મોકલે, જિલ્લા પંચાયતમાં મોકલે, વિધાનસભામાં મોકલે, તો આ બધા સત્તાધીશો ક્યાં જાય છે? આ માત્ર સત્તાધીશો એક કઠપુતળી બનીને બેઠેલા છે. અને જે રીતે આ દેશને જે હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરવાની જે આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય દળોની જે માંગણી છે, હું એમને કહેવા માંગુ છું કે હિન્દુ રાષ્ટ્રની તો વાત છોડો, પણ આજે તમારા જે હિન્દુ રાષ્ટ્રની જે કુરિવાજો છે એના માટે ક્યારે તો લડત આપવા તમે રોડ ઉપર ઉતરો. તમે કેટલા ગામમાં સમરસતા કરી, તમે કેટલા ગામડાઓમાં જઈને તમે સમરસતા કરી, તમે કેટલા ગામડાઓની મુલાકાત લઈને જાતિવાદ તોડવાની કોશિશ કરી. માત્ર ને માત્ર એક પ્રકારનું દેશને પોતાનું શાસન ચલાવવા માટે ઓછી જનસંખ્યા વાળા લોકો વધારે જનસંખ્યા માટે રાજ કરવા માટે માત્ર ષડયંત્રના ભાગરૂપે હિન્દુત્વનો ઉપયોગ કરી અને અનુસૂચિત જાતિના લોકો, અનુસૂચિત જનજાતિના લોકો, લઘુમતીના લોકો, અન્ય લોકોનું શોષણ કરી અને પોતાની સત્તા ટકાવી રાખવાના માટે એનો પ્લાનિંગ છે. આજે મને માન્યવર કાશીરામ સાહેબની વાત યાદ આવે છે. કાશીરામ સાહેબ હંમેશા કહેતા, જો સમાજ શાસનકારી નહીં હે ઉનકે ઉપર અત્યાચાર ઓર અન્યાય હંમેશા હોતે રહેતે હે. તો હું તમામ લોકોને કહું છું કે તમે સત્તા હાસિલ કરો, અને સત્તા હાસિલ કરવા માટે તમારે કોઈ કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ નથી. કોઈ મનુવાદીઓ જે તમારા વોટ ખરીદા છે, તમે એ વોટ વેચાતા બંધ થઈ જાઓ, તમારી સત્તા હાસિલ કરો. કોઈ માયકા લાલની તાકાત નથી કે તમારા સત્તા હાસિલ કર્યા પછી કે તમારા ઉપર અત્યાચાર કે અન્યાય કરી શકે. અને તમામ લોકોને, જે લોકો તમામ લોકો જે હિન્દુનિઝમની જે વાત કરે છે અને જે હિન્દુ રાષ્ટ્રને ઘોષિત કરવાની વાત કરે છે, એમને પણ હું કહું છું કે તમે ગામે ગામની મુલાકાત લો અને સમરસતા લાવવાનું આયોજન કરો, અને સમાજ વચ્ચે જે ગજગ્રા ફેલાયેલો છે એ ગજગ્રાને એકદમ જ એક માનવતારૂપી ધર્મ કરી માનવ ધર્મ બનાવી શકે એ પ્રકારની
कार्यवाही करवा हूँ तमाम संगठनों ने सवर्ण समाज संगठनों ने अन्य सेनाओं ने जे हूँ अपील करू छू आज संगठन में आज आ गामेठ अत्याचार सामे बहुजन समाज पार्टी भीम आर्मी अन्य संगठनों भेगा थई समाज पर थता अन्याय सामे लड़वा आज अमे आवेदन पत्र आपे छे। कलेक्टर श्री ने हूँ विनंती करू छू कि मात्र आवेदन पत्र स्वीकारवाथी कई नहीं थाय राष्ट्रपति जी ने हूँ कहू छू कि गुजरात में कानून व्यवस्था बिल्कुल लथड़ी गई है। एक सवर्ण समाज छोकरा नु खुलेआम मर्डर थी जाए जेना बोर लागेला हो हूँ एनो अवाज उठाऊ छू कानून व्यवस्था बिल्कुल लथड़ी गई है। मुख्यमंत्री नु राजीनामु स्वीकारी लेव जोईए खाली मणिपुर की घटनाओ अन्य घटनाओ नहीं पण गुजरात में एना करता खतरनाक घटनाओ थई रही है एना माटे मुख्यमंत्री शरम ना मार्या एमने राजीनामु आपी देव जोईए एवी हूँ आज स्टेजे हूँ मांगणी पण करू छू। राजेश भाई सवाल ए छे के अत्यार सुधी तो मारवामां आवता हता दलितों ने पण हवे घटना एवी बने छे के अंतिम संस्कार पण करवामां नथी देतो योग्य मानु छू। દેશ આઝાદ થયો 75 વર્ષમાં હજી પણ મારો સમાજ આઝાદ થયો નથી એટલે એવું કહેતા શરમ ના કહે છે આ દેશ કેવો મહાન દેશ કહેવાય જયારે લોકો ભર્યા ભારત મહાન તો આ મહાન ભારતમાં શું થઈ રહ્યું છે એક વર્ગ એવો છે જેને તદ્દન બધા જેના હકીકત છીનવી રહ્યા છે આજે સરકારી નોકરી પણ અમારા સમાજની ખાલી પડી છે અને છાસ વારે જાણે જે આ એ દુકાન છે કે જેને લૂંટી જાય એવો બહુજન સમાજ છે વારંવાર મારા સમાજ પર અત્યારે થઈ રહ્યા એનું કારણ એવા લોકોને મારા સમાજ લોકો વોટ આપી રહ્યા છે કે જે જાતિવાદીઓ છે એવી સરકાર જે જાતીય સરકાર અમારા સત્તા પર બેઠી છે એના કારણસર આજે અમારા પર અત્યાચાર થઈ રહ્યા છે જ્યાં સુધી અમારા માણસો યોગ્ય નેતાઓને વોટ નહીં આપે ત્યાં સુધી આવી ઘટનાઓ ઘટતી રહેશે અને હવે અમે તમારા માધ્યમથી કહેવા માંગીએ છીએ કે હવે અમારો ઇતિહાસ પાછો દોહરાવવો પડશે હવે પાછો મહારાણો જે મહારનો ઇતિહાસ છે ભીમા કોરેગાવ પાછો દોહરાવવો પડશે હવે જાનને અમે જાન હાથને અમે હાથ માથાને અમે માથું એવી પણ લેવાની તૈયારી કરી રહ્યા છે કારણ કે સરકાર દ્વારા ક્યારે પણ યોગ્ય પગલામાં નથી લેવામાં આવ્યા એના કારણ સર આજે અમારા દેશની હવે હાલત થઈ ગઈ છે મારા બહુજન સમાજ હાલત થઈ ગઈ છે ભારતનો ત્રણ વર્ગ દલિત સમાજ એસટી સમાજ વનવાસી સમાજ અને મુસ્લિમ સમાજ આજે એટલો પ્રતારણા ભોગવી રહ્યો છે જેની કોઈ લિમિટ નથી પણ જેને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનો શોખ છે આજે હિન્દુ રાષ્ટ્ર બનાવવાના લીધે થઈ એક વર્ગ એટલો પ્રતારિત કરવામાં આવી રહ્યો છે આવી રીતે તમારો દેશ થઈ ચાલે આ દેશ મહાન નહીં થાય દેશ પાછો ગુલામ થઈ જશે સમાનતા લાવો સરકારને કહે સમાનતાથી દેશ ચલાવવો પડશે આવી રીતે ચાલશો તો નહીં ચાલે એટલે અમારી સખતમાં સખત આજે કલેક્ટર સાહેબને માંગણી છે કે જે સરપંચની બોડી છે આખી બોડી બરખાસ્ત કરો અને લોકોને સજા આપો અમે તો રાષ્ટ્રદ્રોહ અને કેસની પણ માંગણી કરી રહ્યા છે કે એના પર રાષ્ટ્રદ્રોહ કેસ લગાવો જેથી કરીને સમાજ પર દાખલો બેસે નહીં તો આવી ઘટના વારંવાર થતી હશે કારણ કે આવી ઘટના રોજ બરોજ જોવામાં આવે છે એક પાર્થિવ દેવ એક માણસનું સ્મશાન કોઈના બાપનું હોતું નથી એવા સ્મશાનની અંદર પણ જયારે આવી ઘટના ઘટતી હોય તો સોચો આ દેશ આપણો કેવો હશે એ લાગણીને ખબર નથી એ ચિતાને ખબર નથી કે આની પર કોણ સુવાનું છે અને આ લોકો એક નાનકડી વાત પર આખો દિવસ ત્યાં ડેડ બોડી પડી રહી એમની અને આવું કરવામાં ત્યાં ગાડી જે મીડિયા ભાઈ હતા એ મીડિયા ભાઈને પણ ત્યાં ગાડી ધમકી આપવા ચાલુ થઈ ગયું છે એમને પણ લોકો ધમકી આપી રહ્યા છે એટલે જે ભારતનો ચોથો સ્તંભ છે એને પણ ગભરાવવામાં આવી રહ્યું છે કે તમે આવી ઘટનાઓ જે નિંદય ઘટના જેને તમે ઉજાગર કેમ કરો છો આ બહુ દુઃખની વાત થઈ ગઈ છે કે આજે ભારતમાં એવું શાસન છે કે દલિત મુસ્લિમ અને આદિવાસીઓ પર અત્યાચાર વધી ગયા છે અમારી જલ્દી જલ્દ માંગ છે કે તાત્કાલિક ધોરણે એવા કાયદા બનાવવા કે કોઈ પણ આવા કાર્ય કરતા પહેલા 1000 વાર વિચારે જય ભીમ ખરેખર બનવું જ પડશે ચોક્કસ હવે અમારે મહારો બનવું પડશે બાબા સાહેબની કલમનો અમે અત્યાર સુધી ઉપયોગ કર્યો છે પણ હવે મહારની તલવારનો પણ અમે ઉપયોગ કરીશું હવે તલવાર તો અમારે લેવી જ પડશે એવું લાગ્યું છે કારણ કે આ જાતિવાદી લોકો સુધરે નહીં આ સામંતવાદી સુધરે નહીં પૈસાને સત્તાના જોર ઉપર નાગા થઈ ગયા છે એટલે હવે નાગાને અમે સમાજની સામે બતાવવા પડશે કે આવા લોકોને તમે જયારે પોષણ કરો છો ત્યારે આપણા લોકો ઉતરી જાય છે એટલે હવે અમે આવી ઘટના સહન કરીએ નહીં એવી અમારી માંગણી છે અને અમારો સખત વિરોધ છે હવે સરકાર લાયસન્સ આપે કે ના આપે પણ અમે બંદૂક રાખીશું આજે રોડ પર ઉતરી આવે છે આજે કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર અપાયો છે પરંતુ ચોક્કસથી આજે પાદરા ખાતેની આ જે બનાવ છે તેને લઈને સમગ્ર દલિત સમાજમાં રોષ છે કારણ કે એક અંતિમ સંસ્કાર ન કરવા દેવા સંસ્કાર આ જે સ્મશાન છે એ કોના બાપનું હોય દરેક જગ્યાએ આ સ્મશાનોની અંદર અંતિમ સંસ્કાર કરવા જ જોઈએ પરંતુ જે રીતે વાત કરવામાં આવે આ અંતિમ સંસ્કાર ન કરવા કઈ કેટલા અંશે વ્યાજબી છે સવાલ એ છે કે આજે દલિત સમાજ તો કલેક્ટર કચેરી આવ્યો છે પરંતુ ચોક્કસથી કહી શકાય કે આગામી સમયમાં રોડ પર ઉતરી આવશે કેમેરામેન રાહુલ કપ્તાની સાથે સુરત સોલંકી સ્પાર્ક ટુડે ન્યૂઝ